जय श्री कृष्ण मित्रों चेनल ज्ञान नो गल्लो में तमारू स्वागत है। मित्रों आजना आ विडियो में आपणे एक एवी वार्ता सांभळीशुं के ए जीवन ने उत्तम सीख आपे छे अने ए सीख आपणे जीवन में अमीर बनवा माटे मददरूप थाय छे। केम के आपणे बधाने खबर छे जो आपणे अमीर बनी जाशुं तो आपणुं जीवन बदलाई जशे, माटे आ वार्ता आपणा जीवन ने बदली नाखवामां केपेबल छे। मित्रों आ वार्ता जे छे ए बुक द रिचेस्ट मैन इन बेबीलोन नामनी बुक में आपेली छे। हवे आ बुक ए वर्ल्ड फेमस है और न्यूयॉर्क टाइम बेस्ट सेलर है और आ बुकनी घणी बधी लैंग्वेज में अनुवादन पण थयेला छे। माटे आनी जे प्रख्यात है आनी जे नामना है बहु है केम के एना जे सीख जे छे एमां जे कॉन्टेंट आपेलो छे बहु ज उपयोगी है, माटे आटली बधी फेमस है। तो हवे कोईपण जातनो टाइम पास कर्या वगर चालो आपणे वार्ता तरफ जईए। परंतु मित्रों एना पहला जे मित्रों नवा है एने मेहरबानी करीने चेनल ज्ञान नो गल्लो ने सब्सक्राइब करो, केम के अहीं तमने एवो कॉन्टेंट मळे छे जे तमने जीवन में आगळ वधवा माटे मददरूप थशे, तमने कंईक शीखवा मळशे। तो चालो हवे आपणे आपणी वार्ता तरफ जईए। मित्रों आज रिचेस्ट मैन इन बेबीलोन जे वार्ता चालू थई छे सिटी जे बेबीलोन नामनुं सिटी होय छे। हवे आ सिटी में एक माणस जे छे रथ बनावतो होय छे, केम के त्यारे राजा रजवाड़ा हता अने रथ उपर बधुं ट्रावेलिंग थतुं हतुं। तो आनो धंधो होय छे रथ बनावવાનો, माटे रथ बनावतो होय छे अने एक तो उदास लगतो होय छे। तो त्यां एक एनो बीजो मित्र आवे छे अने पूछे छे, अने जे आ रथ बनावतो माणस जे छे एनुं नाम होय छे बंसीर। तो एनो फ्रेंड एने पूछे छे कि बंसीर केम भाई केम आटलो बधो उदास लागे छे? तो त्यारे बंसीर कहे छे कि यार तने खबर छे आपणुं जे सिटी जे छे बेबीलोन सिटी जे छे ए दुनियानुं सौथी अमीर सिटी छे। અહીં જે છે દુનિયાના સૌથી અમીર લોકો રહે છે, છતાં પણ શું કામ આપણે અમીર છીએ? આપણી લાઈફ તો એવી ને એવી જ છે, આપણે તો કોઈ જાતની લેવિશનેસ નથી મળતી, કોઈ જાતની લક્ઝરી નથી, ફેસિલિટી નથી। તો આ વાત મને થોડીક ઉદાસ કરી રહી છે। તો એનો ફ્રેન્ડ પૂછે છે કે પણ આ તો વર્ષોથી ચાલે છે, તને આજે વળિયાનું શું એવું મગજમાં ચડી ગયું કે તું ઉદાસ થઈ ગયો? તો આ ભાઈ કહે છે કે નહીં એવું તો કંઈ નથી આજનું, પણ એવું છે કે હું પહેલાં એવું વિચારતો હતો, બંસીર કહે છે કે હું પહેલાં એવું વિચારતો હતો કે હું જો મારું કામ જે છે રથ બનાવવાનું કામ એને પ્રામાણિકતાથી અને સારી રીતે કરીશ અને ધીમે ધીમે ભગવાન મારું સાંભળશે અને મતલબ એક મને પ્રોગ્રેસ મળશે અને મારે ધીમે ધીમે પૈસા પણ મને આવતો આવશે, કેમ કે હું મારું કામ પ્રામાણિકતાથી કરું। પણ હવે મને એવું લાગે છે કે આ કંઈ પોસિબલ નથી, આવું કંઈ થઈ નથી રહ્યું અને ભવિષ્યમાં પણ થાય એવી કોઈ શક્યતા પણ મને નથી લાગતી। ત્યારે એનો ફ્રેન્ડ એને કહે છે કે હા યાર મારી પણ હાલત કંઈક આવી જ છે, મને એવું કંઈ લાગતું નથી કે હું કાંઈ આગળ મતલબ મારી લાઈફમાં પણ આવું કંઈ થઈ શકે। ત્યારે બંસીર કહે છે તો ચાલને આપણે કોઈક બીજા એવા વ્યક્તિને મળીએ જે આ સિટીમાં તો બહુ બધા અમીર વ્યક્તિ છે અને એની પાસેથી જાણીએ કે શું રહસ્ય શું છે અમીર બનવાનું એમ। તો ત્યારે બંને ફ્રેન્ડ નક્કી કરે છે અને બંને જાય છે। ત્યારે જ્યારે રસ્તામાં કોઈ એવા માણસને શોધતા હોય છે ત્યારે એને યાદ આવે છે, જે બીજો મિત્ર હતો એને યાદ આવે છે કે એને એક આજ જે બેબીલોનનો સૌથી અમીર વ્યક્તિને જોયો જેનું નામ હતું અરકદ। ત્યારે બંસીરને કહે છે કે અરકદ જે છે એ આ સિટીનો સૌથી અમીર વ્યક્તિ છે અને એની નામના પણ બહુ છે, એની પાસે બહુ બધા પૈસા પણ છે, ચેરિટી કામ પણ બહુ કરતો હતો, તો લેટ્સ મીટ હિમ। તો કે હા બરાબર છે, અરકદ એક સારો વ્યક્તિ છે અને આપણી આપશે પણ ખરી, સલાહ પણ આપશે। તો ત્યારે બંને ગયા। તો જ્યારે મળે છે ત્યારે એને યાદ આવે છે કે અરે આ અરકદ તો આપણી જોડે સ્કૂલમાં જ હતો। તો ત્યારે બંસીર અને એનો જે ફ્રેન્ડ હોય છે એ અરકદને પૂછે છે કે તે આ આટલી બધી અમીર જે છે આટલા બધા પૈસા જે એ ટાઈમે સોનું હતું, માટે આ બધી જે અમીરી જે છે ક્યાંથી મતલબ કેવી રીતે મેળવી? કેમ કે તું જ્યારે અમારી જોડે સ્કૂલમાં જ હતો ત્યારે ના તો તું સ્પોર્ટ્સમાં આગળ હતો, ના તો તું ભણવામાં આગળ હતો, ના તો એવું કોઈ એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્કિલ નથી તારી પાસે, તો આ કેવી રીતે શક્ય બન્યું? આ શું તારા લક છે કે તે એવું કંઈક કર્યું, ચોરી કરી કે વોટ એવર, મતલબ શું કર્યું જેના કારણે તું આટલો બધો અમીર થઈ ગયો? ત્યારે હરકત હસે જેને કહે છે કે એક સિક્રેટ છે પણ એ બહુ જ સિમ્પલ છે, જો કોઈ પણ માણસ એ સિક્રેટને પોતાની લાઈફમાં યુઝ કરે તો કોઈ પણ અમીર બની શકે છે। એક્સ્ટ્રા ઓર્ડિનરી એના માટે કોઈ સ્કિલની જરૂર નથી, એ સિમ્પલ રૂલ છે, આ સિમ્પલ રૂલથી કોઈ પણ માણસ અમીર બની શકે છે। તો આ બંને કહે છે તો અમને પણ કહે તો અમારે પણ મતલબ જાણવું છે અને આને અપ્લાય પણ કરવું છે। ત્યારે હરકત આ જીવનના ગોલ્ડન રૂલ જે છે એ સમજાવે છે, એ પણ એક સ્ટોરીની મદદથી। તો અરકદ એવું કહે છે કે હું જ્યારે નાનો હતો, જ્યારે આપણે બધા અલગ થઈ ગયા હતા, તમે બધા તમારા ધંધામાં હતા, હું જ્યારે મારું કામ જે હતું એ કરતો હતો, ત્યારે મેં કામ ચાલુ કર્યું હતું રાઇટિંગનું। તો મારી પાસે અલગ અલગ લોકો કંઈક ને કંઈક લખાવવા માટે આવતા હતા અને હું કંઈ એટલું બધું કોઈ ખાસ પૈસા કમાતો નહોતો। તો એક દિવસ મારી પાસે એક અમીર વ્યક્તિ આવ્યો, એક સાહુકાર આવ્યો કે જે જમીનદાર હતો બીજા કોઈ દેશમાં, એ મારી પાસે આવ્યો અને એને મને કીધું કે તું મારું આ કામ કરી દે, આટલી વસ્તુ છે લખવાની,
કાલ સુધીમાં તારે મને આ કામ કમ્પ્લીટ કરી દેવાનું છે અને હું તને જે કંઈ રૂપિયા છે એ આપી દઈશ. તો હરકત તો એ કામ કરવા લાગ્યો, પણ અનફોર્ચ્યુનેટલી એ કામ એ બીજા દિવસ સુધીમાં પૂરું ન કરી શક્યો. તો ત્યારે એ જે સાહુકાર હોય છે આવે છે અને બહુ ગુસ્સે થઈ જાય છે કે તું શું મતલબ, તને જ્યારે મેં કમિટમેન્ટ આપેલી છે, એક ટાઈમ લિમિટ આપી, તો એ ટાઈમમાં તે કમ્પ્લીટ નથી કર્યું, તો શું મતલબ શું છે આ બધા કામનો? તો ત્યારે હરકત કહે છે કે મેં એને કીધું કે હા, હું આઈ એમ સોરી કે મારાથી આ કામ પૂરું ન થઈ ગયું, પણ એક ડીલ ઓફર કરી કે હું આજની રાત છે, આજની રાત આખી બેસી અને તમારું આ કામ કરી દઈશ, પણ એના બદલામાં તમારે મને એ શીખવાડવાનું છે કે તમે અમીર કેવી રીતે બન્યા. તો પેલો માણસ કહે છે હા બરાબર છે, ઠીક છે, મારે તો મારું કામ થાય છે અને હું જે અમીરના મને જે લેસન આવડે છે, જે રૂલ છે એ હું તને શીખવાડી દઈશ, કોઈ વાંધો નહીં, આ આપણી ડીલ ડન. સવારે હું આવીશ, સવાર સુધીમાં તારે મને આ કામ કરી આપવાનું છે અને જો આ કામ થઈ ગયું હશે તો હું તને આપણી જે ડીલ મુજબનું શીખવાડીશ કે કેવી રીતે અમીર બની શકે. તો બંસી તો ચાલુ થઈ ગયો, બંસીને હરકત તો ચાલુ થઈ ગયો અને હરકતે એ કામ પૂરું કર્યું. એક રાતે સવારે જ્યારે પેલો માણસ આવ્યો એને જોયું કે હા કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ત્યારે માણસ કહે છે કે હવે મારો વારો આવે છે કે આ પૂરું કરવાનો જે મેં કમિટમેન્ટ આપી હતી એ. તો પેલો માણસ પહેલો રૂલ સમજાવે છે કે, અને મિત્રો હા બહુ જ ધ્યાનથી સાંભળજો, આ છે અમીર બનવાનો પહેલો નિયમ અને આ બહુ જ ઇમ્પોર્ટન્ટ નિયમ છે. સિમ્પલ છે પણ જો એને યુઝ કરવામાં આવે તો બહુ મોટા રિઝલ્ટ લે આવે. તો ઓલો માણસ હરકતને સમજાવે છે કે તું દિવસમાં જે કંઈ પણ રૂપિયા કમાય, દિવસ કે મહિનામાં જે કંઈ પણ રૂપિયા કમાય છે એમાંથી તારી જાતને પહેલાં પે કરવાનું ચાલુ કર. સમજાયું નહીં? રાઈટ? શું વોટ ડઝ ઇટ મીન? એનો મતલબ હરકતે એવું ક્વેશ્ચન પૂછ્યો એટલે માણસ સમજાવે છે કે સપોઝ કે તું એક મહિનાના અંતે સપોઝ 10,000 રૂપિયા કમાય છે. હવે આપણે બધા નોર્મલ લોકો અને હરકત પણ એ જ કરતો, શું કરે કે જેવી મહિનાને પહેલી તારીખે કે પહેલા વીકમાં સેલરી આવે ત્યારે બધા પેમેન્ટ કરી દે કે ઇસ્ત્રીવાળાનું બિલ, રેન્ટ છે, પછી કોઈ બીજા ખર્ચા છે, એ બધું એવી રીતે ધીમે ધીમે પે કરી દે છે. તો આવી રીતે શું થાય છે કે એની પાસે કાંઈ બચતું નથી, બીજા લોકોને પે કરી દે છે. તો જે સાહુકાર છે ને પેલું એ જ સમજાવે છે કે પહેલાં તારે તારી જાતને પે કરવાના છે, ત્યારબાદ તારે બીજાને પે કરવાના છે. એનો મતલબ કે જો તું 10,000 કમાય છે તો એના 10%, મતલબ કે 1,000 રૂપિયા પહેલાં તારે તારા માટે રાખવાના છે અને બાકી જે વધેલા છે, બાકી 9,000 છે એને તારે ખર્ચામાં વાપરી નાખવાના છે. મિત્રો આ ગોલ્ડન રૂલ છે સેવિંગનો. આજથી જ ચાલુ કરો. જે કંઈ પણ અર્નિંગ, જેટલી પણ અર્નિંગ છે એની 10% ઇન્કમ, 10% રૂપિયા જે થાય ને એ આપણે સેવિંગમાં મૂકવા જોઈએ. આપણે આપણા જાત માટે કાઢવા જોઈએ, નહીં કે તરત જ જે કંઈ પણ અર્નિંગ આવે એ આપણે બીજા લોકોને આપી દઈએ. તો હરકત સમજી ગયો કે હા ઠીક છે. ત્યારે પેલો જે સાહુકાર હતો એને કહે છે કે તને આ બહુ સિમ્પલ લાગશે, પણ તું આ ખાલી ટ્રાય કર, આવતા વર્ષે હું પાછો આવીશ અને આના તને રિઝલ્ટ તને ખુદ દેખાશે. ત્યારે હરકત કીધું ઠીક છે, હું કરું છું આ ટ્રાય. બીજા વર્ષે પેલો સાહુકાર પાછો આવ્યો અને પૂછ્યું કે શું હાય, મતલબ હાવ આર યુ, એન્ડ બધી વાત થઈ. ત્યારે હરકતને પૂછ્યું કે તે સેવિંગ ચાલુ કરી કે નહીં, શું કર્યું? તો હરકતે કીધું કે હા, તમે જે રીતે મને કીધું હતું એ રીતે મેં સેવિંગ કર્યું અને જે લમસમ અમાઉન્ટ હતું એ પણ મેં ભેગું કરી દીધું. તો પછી એને પૂછ્યું કે તો હવે જે અમાઉન્ટ તે સેવ કર્યું હતું આખા વર્ષમાં એનું તે શું કર્યું? તો હરકત એને કહે છે કે એક મારો ફ્રેન્ડ હતો કે જે ઈંટનું કામ કરતો હતો અને એના ઈંટના કામ માટે એને બીજા દેશ માટે જવું પડતું હતું. તો મેં જે મારી સેવિંગ હતી એ ફ્રેન્ડને આપી અને એ ફ્રેન્ડે મને એવું કીધું હતું કે જે એ એક એન્ટિક ઘરેણાં લઈને આવશે, એ જે કંઈ રૂપિયા મેં આપેલા એના, અને એ આપણે બેબીલોનમાં વેચીએ અને એમાં જે પ્રોફિટ આવશે એમાં આપણો ભાગ. તો પેલો સાહુકાર હશે જે કે તે તો તારી પહેલી સેવિંગ તો જવા દીધી, મતલબ તને કોઈ એમાંથી કોઈ રિટર્ન આવશે એવું કોઈ શક્યતા તો છે નહીં. તો હરકત પૂછે છે કેમ એવું? તો આ માણસ એમ સાહુકાર એને કહે છે કે તે એવા માણસ ઉપર ભરોસો કર્યો છે, એવા માણસની સલાહ લીધી છે કે જેને એ મેટરની કોઈ જ નોલેજ નહોતું. મતલબ કે એક ઈંટ બનાવવાવાળો કે ઈંટનું કામ કરવાવાળો વ્યક્તિ શું ઘરેણાની સમજ ધરાવે છે? નહીં, રાઈટ? ત્યારે સાહુકાર એને એક બહુ જ સરસ અને બહુ જ સુંદર મેસેજ આપે છે કે હંમેશા જ્યારે ઇન્વેસ્ટમેન્ટ કરો અથવા તો કોઈ પણ પૈસા રિલેટેડ હોય કે જીવનમાં કોઈ પણ વાત હોય, સલાહ એની પાસેથી જ લેવી કે જે માણસ એ ફિલ્ડનો જાણકાર હોય છે. કેમ કે સલાહ આપવાવાળો તો બધા હોય છે, પણ બધાની સલાહ લેવાથી આપણું નુકસાન પણ જાય છે. માટે હંમેશા ધ્યાન રાખવાનું કે જે માણસ જો એ ફિલ્ડનો જાણકાર છે તો જ એની પાસેથી સલાહ લેવાની. મતલબ કે હવે જો બીજી વાર તારે ઘરેણાં કે કંઈ લેવું હોય તો જે ઈંટ બનાવે છે એની પાસે નહીં, પણ જે જ્વેલરી છે, જે સોની જે છે ગામનો, એની પાસે જજે ને એની પાસે સલાહ લેજે. તો હરકત સમજી ગયો કે એની ભૂલ સમજાઈ ગઈ ને કે હા એને આ મિસ્ટેક કરી. ત્યારે સાહુકાર કહે છે કંઈ નહીં,
ફગેટ ઇટ, તું પાછું તારું સેવિંગ ચાલુ કર. હજી કાંઈ એવું કંઈ તે મોડું નહોતું થઈ ગયું અને એવું કોઈ મોટી રકમ પણ તે ગુમાવી નહોતી. તો હરકત કે હા ઠીક છે. તો થર્ડ યર પછી પાછો એ જે સાહુકાર હોય છે એ આવે છે ગામમાં. તો હરકતને પૂછે છે કે તે શું કર્યું. તો હરકતે કીધું કે જે મેં સેવિંગ કરીને જે પૈસા બચાવ્યા હતા એ પૈસાને મેં ગામના એક સોનીને આપ્યા કે જે સોની મને એનું વ્યાજ આપે છે દર મહિને. તો ત્યારે જે સાહુકાર હતો એ સમજી ગયો કે નહીં, હવે તું એ લેસન સમજી ગયો કે હંમેશા એક રાઈટ માણસ ઉપર ભરોસો કરો અને એની જ સલાહ લો અને એવી રીતે આપણે પૈસાને ઇન્વેસ્ટ કરવા જોઈએ. ત્યાર પછી એને ક્વેશ્ચન પૂછ્યો કે તો જે વ્યાજ આવ્યું છે વ્યાજનું તે શું કર્યું. તો હરકત કીધું કે મસ્ત વ્યાજ આવ્યું હતું તો મેં મસ્ત ઘરેણાં લીધા મારી વાઈફ માટે, સારા સારા કપડાં લીધા, ઘરને થોડુંક સજાવ્યું. તો પેલો માણસ હસવા લાગે છે ફરી કે એ માણસ એક મસ્ત લાઈન બોલે છે કે તું તારા ઇન્વેસ્ટમેન્ટના છોકરાને મારી નાખે છે. જ્યાં સુધી તારા ઇન્વેસ્ટમેન્ટ જે પ્રિન્સિપલ છે એના છોકરા અને એના છોકરા ન થઈ જાય ત્યાં સુધી આ ત્રણેયને સાચવવા પડે. જ્યાં સુધી તારી આ સેવિંગની આર્મી ક્રિએટ નહીં થઈ જાય ત્યાં સુધી તારે તારી લાઈફસ્ટાઈલને ચેન્જ નથી કરવાની. મતલબ શું મિત્રો, કે જો આપણે કોઈક પહેલાં આપણે સેવિંગ કરતાં શીખી લીધું, મતલબ કે પૈસા કેવી રીતે આવે છે એ શીખી લીધું. ત્યારબાદ આપણે સેવિંગમાંથી ઇન્વેસ્ટમેન્ટ કેવી રીતે કરવું એ શીખી લીધું. હવે થર્ડ છે કે જે ઇન્વેસ્ટમેન્ટમાંથી જે પૈસા આવે છે એને પણ કેવી રીતે ઇન્વેસ્ટ કરવા, એને પણ કેવી રીતે કામે લગાવવા એ શીખવાનું છે. એ પ્રોસેસ ચાલુ કરવાની છે. અને જ્યારે આ ત્રણેય પ્રોસેસ ચાલુ થઈ જશે, જ્યારે થર્ડ સ્ટેપમાં આપણે પૈસા આવે છે ત્યારે એક સાયકલ બને છે અને જેનાથી આપણે એક અમીરીના રસ્તે ચાલવા લાગી છે. તો હરકત આ વસ્તુ સમજી ગયો અને કીધું ઠીક છે, હવે નેક્સ્ટ યર હું એ કરીશ. એટલે પછી એ માણસ જતો રહે છે. પછી 3-4 વર્ષ વીતી ગયા, હજુ સુધી એ સાહુકાર ના આવ્યો. પણ એક દિવસ એ આવી ગયો 4-5 વર્ષ પછી. તો હવે એ થોડોક ગરઢો લાગ્યો હતો, એના આંખ ઉપર બધે સ્કિન ઉપર બધે કડચલી પડી ગઈ. એટલે જે બુઢ્ઢો કહેવાય ને એવો ટાઈપનો એ લાગતો હતો. તો એને પૂછ્યું હરકતને કે શું હવે તારું અત્યારે શું સ્ટેટસ છે, તું જે ઈચ્છતો હતો, જેટલા અમીર બનવા માગતો હતો, શું તું એટલો અમીર બની ગયો છે. તો હરકત કહે છે કે એટલો તો નથી બન્યો પણ મતલબ નજીક છું, જે મારો ગોલ છે એની હું નજીક છું. તો ત્યારે પેલો માણસ સમજી ગયો કે હવે જે સાહુકાર છે એ હરકતને કહે છે કે હવે તું એ સમજી ગયો છે, તું લાયકાત બની ગયો છે કે કેવી રીતે અમીર બની શકે. તને 3 વસ્તુ આવડી ગઈ છે જે અમીર બનવાને પાયાની વસ્તુ છે. પૈસાને કેવી રીતે બચાવવા, પૈસાને કેવી રીતે વધારવા અને પૈસાને કેવી રીતે કમાવવા. આ 3 વસ્તુ જો આવડી જાય ને મિત્રો, તો આપણે કોઈ પણ માણસ, સામાન્યથી સામાન્ય માણસ પણ અમીર બની શકે છે. તો આ જે 3 વસ્તુ જ્યારે એને આવડી ગઈ હરકતને, ત્યારે પેલો જે સાહુકાર હતો એને કીધું કે હવે જે મારી લેન્ડ છે, મારી પ્રોપર્ટી જે છે એમાં હું તને હિસ્સો આપું છું, કેમ કે હું તો ગરડો થઈ ગયો છું એટલે હું આને સંભાળી શકું એમ નથી. એટલે હરકતે એ પ્રોપર્ટી સંભાળી અને પછી એને ગ્રો કરી અને આવી રીતે ધીમે ધીમે એ રૂલને ફોલો કરતો ગયો લાઈફ લોંગ અને જે બેબીલોન સિટી હતો એનો સૌથી અમીર વ્યક્તિ બની ગયો. હવે આ વાત હરકતે જ્યારે બંસીરન એના ફ્રેન્ડને કીધી ત્યારે એ બધા કહે છે અરે યાર આમાં તો તારો લક હતો ને, મતલબ નસીબ કે એ માણસે તને એની પ્રોપર્ટી આપી, એની જાયદાદ આપી જેના કારણે તું અમીર બન્યો. ત્યારે હરકત કહે છે કે હા તું કહી શકે છે તમે લોકો કે આ નસીબ હતા, પણ એ નસીબ ત્યારે આવ્યા જ્યારે હું પ્રિપેર હતો. પહેલાં મેં 1 વર્ષ 2 વર્ષ 3 વર્ષ સુધી સતત 10% સેવિંગ કર્યું, ત્યાર પછી ઇન્વેસ્ટમેન્ટ પણ કર્યું અને ત્યાર પછી એ ઇન્વેસ્ટમેન્ટનું પણ ઇન્વેસ્ટમેન્ટ કર્યું. મતલબ કે એ સાહુકાર જે હતો એની પાસે આખા સિટીમાં ઘણા બધા લોકો હતો જેને એની જાયદાદ આપી શકતો હતો, પણ એને મને જ કેમ આપી? કેમ કે હું પ્રિપેર હતો, હું ઓલરેડી એ વસ્તુને સમજી ગયો હતો કે આ કેવી રીતે પ્રોસેસ થાય છે અને એના કારણે જ મને એ તક મળી. એટલે હરકત સમજાય છે કે હંમેશા જીવનમાં ઓપોર્ચ્યુનિટી ત્યારે જ આવે છે જ્યારે આપણે પ્રિપેર હોય છીએ ઓપોર્ચ્યુનિટી માટે, નહીતર એ કોઈ મતલબ નથી, કેમ કે આ ઓપોર્ચ્યુનિટીનો આપણે લાભ નહીં ઉઠાવી શકીએ. તો એ આ વસ્તુ એને સમજાવે છે. ત્યારબાદ એક બહુ જ સરસ વાત હરકત એને સમજાવે છે કે હંમેશા જીવનમાં ડિસિપ્લિન બહુ જ જરૂરી છે. હરકત એને કહે છે કે હું જો એક કામને નક્કી કરું છું, જે એક ટાઈમે નક્કી કરું છું, તો એ કામ એ ટાઈમે અને એ દિવસે કરું જ છું, પછી ગમે તે થાય છે. એનું એક ઉદાહરણ આપતા કહે છે કે જો હું નક્કી કરું કે મારા જે ખેતરથી ઘરે આવતા માટે જે નદી આવે છે એ નદીમાં રોજ મારે એક પથ્થર નાખવાનો, તો એ કામ હું ગમે તે મોમેન્ટે કરીશ જ કરીશ. પછી હું એવું નહીં કરું કે અચ્છા આજે પથ્થર નાખતા ભૂલી ગયો છું તો કાલે 2 પથ્થર નાખીશ. નહીં, એની જગ્યાએ હું પાછળ જઈશ અને ફરી 1 પથ્થર નાખીશ. તો આનું કારણ શું? કેમ કે જો આપણે જે ડે ટુ ડે ટાસ્ક કરીએ છીએ, જે ડે ટુ ડે કામ કરીએ છીએ એની ઇમ્પેક્ટ વધારે હોય છે, નહીં કે એક સાથે કોઈ એક મોટું કામ કરીએ.
તો મિત્રો આ હતી એક સિમ્પલ વાર્તા. એમાં આપણે 3 સિમ્પલ રૂલ સમજ્યા અને એની મદદથી આપણે કોઈ પણ માણસ અમીર બની શકે. હવે જો આપણે એની સમરી જોઈએ તો એની સમરીમાં પહેલું એ પોઈન્ટ છે જે પ્રેક્ટિકલ છે, જે આપણે પણ આપણી લાઈફમાં યુઝ કરી શકીએ છીએ. તો પહેલું પોઈન્ટ એ છે કે આપણે જે કંઈ પણ અર્નિંગ કરીએ છીએ, જે કંઈ પણ 1000, 2000, 5000, 10,000, 1 લાખ જે કંઈ પણ સેલરી છે એના 10% આપણે સેવિંગ કરવાના છે. મતલબ કે 10% પહેલાં આપણે પગાર આવવાની સાથે 10% નીકાળી દેવાના છે અને ત્યારબાદ જે કંઈ પણ આપણા ખર્ચા છે એ કરવાના છે. સેકન્ડ સ્ટેપ, જે 10% બચાવીને જે સેવિંગ કરેલું છે એનું આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે. હવે અહીં ઇન્વેસ્ટમેન્ટની અંદર અરકદે પહેલાં એ જ કીધું કે ઇન્વેસ્ટમેન્ટ એવી જગ્યાએ કરવું કે જ્યાં તમારું પ્રિન્સિપલ એટલે કે જે સેવિંગ છે એ તો સેફ જ રહેવી જોઈએ. મતલબ મિત્રો હંમેશા ક્યારેય એવા કોઈ લાલચમાં કે એવી જગ્યાએ નહીં ફસવાનું કે આપણું પ્રિન્સિપલ ખતરામાં આવી જાય, કેમ કે આ આપણું સેવિંગ છે, બરોબર. એટલે એવું જ રિટર્ન ભલે ઓછું રિટર્ન આવે પણ પ્રિન્સિપલ ન જવું જોઈએ. તો એ થઈ ગયો આપણો ત્રીજું પ્રેક્ટિકલ રીત. ચોથી પ્રેક્ટિકલ રીત કે આપણે જ્યાં સુધી આપણા સેવિંગનું ઇન્વેસ્ટમેન્ટમાંથી જે રિટર્ન આવે એ મતલબ આ એક સાયકલ જ્યાં સુધી 3 સ્ટેપની ચાલુ ન થઈ જાય ત્યાં સુધી આપણે આપણી લાઈફસ્ટાઈલને એક બહુ જ કોમન રાખવી જોઈએ, જેના કારણે ખર્ચાને ઓછા રહે અને આપણું જે પ્રિન્સિપલ છે, જે આપણી જે વેલ્થ જે છે એ વધતી રહે. તો મિત્રો આ સિમ્પલ રૂલ હતા. જો કોઈ પણ માણસ આને ફોલો કરે તો એ અમીર બની શકે છે. મિત્રો આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ વાર્તામાંથી તમને કંઈક શીખવા મળ્યું હશે. જો મિત્રો તમને આ ઉપયોગી લાગ્યું હોય તો બીજા લોકો સુધી જરૂર શેર કરો. ચેનલ જ્ઞાનનો ગલ્લોને સબસ્ક્રાઈબ કરો જેથી તમે નવા વિડીયોને પણ જોઈ શકો છો. જય શ્રી કૃષ્ણ.